હેલો ફ્રેન્ડ્સ, હું સ્મિતા લીંબડ તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે હું તમારી સાથે શેર કરીશ ચટાકેદાર અને ટેસ્ટી એવા પુલાવની રેસીપી, જે ખૂબ જ ઓછા મસાલા અને ઘરમાં રહેલી વસ્તુમાંથી પુલાવ બનશે। તો પુલાવ બનાવવાની શરૂઆત કરતાં પહેલાં જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો અને બાજુમાં આપેલ બેલ બટન પ્રેસ કરવાનું ભૂલશો નહીં। તો ચાલો આપણે પુલાવ બનાવવાનું શરૂ કરીએ। જેના માટે મેં આ એક કઢાઈમાં 1 ચમચા જેટલું તેલ એડ કર્યું છે, જેની સાથે મેં 1 ક્યુબ જેટલું બટર એડ કર્યું છે। બટર એડ કરવાથી પુલાવનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે, પણ બટર અવેલેબલ ન હોય તો તમે ખાલી તેલમાં પણ બનાવી શકો છો અને 1 ચમચી જેટલું ઘી એડ કરીને પણ બનાવી શકો છો। ત્યારબાદ બટર બરાબર રીતે મેલ્ટ થઈ જાય, હવે આપણે તેમાં 1 ચમચી જેટલું જીરું એડ કરવાનું। જીરું બરાબર રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે 1/4 ચમચી જેટલી હિંગ એડ કરીશું। હવે આપણે 1 સૂકું લાલ મરચું, 1 તમાલપત્ર, 1 બાદિયું, 2 લવિંગ અને 4 નંગ જેટલા તીખા એડ કરીશું। આ બધા મસાલા એડ કરીને ત્યારબાદ આપણે 2 નંગ જેટલી ડુંગળીને આ રીતે સ્લાઈસ કરીને એડ કરવાની છે। હવે આપણે તેમાં 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું। મેં પુલાવ ભાત બનાવવા માટે ભાત બાફતી વખતે તેમાં મીઠું એડ કર્યું છે, જેથી મેં વઘારમાં 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે। જો તમે ભાતમાં મીઠું એડ ન કર્યું હોય તો તમારે તે રીતે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું। ત્યારબાદ બાજુમાં ગેસ પર આ રીતે એક તપેલીમાં થોડું ગરમ પાણી મૂકવાનું છે। તેમાં 1 વાટકી જેટલા ગાજરના ટુકડા અને 1 વાટકી જેટલા વટાણા એડ કરીશું। ત્યારબાદ 1 ચમચી જેટલું મીઠું એડ કરવાનું અને બધું બરાબર રીતે બફાવા માટે રાખીશું। હવે આપણી ડુંગળી બરાબર રીતે સતળાઈ ગઈ છે, ત્યારબાદ તેમાં આપણે લીલું લસણ એડ કરીશું। મેં 2 થી 3 કળી જેટલું લીલું લસણ આ રીતે સમારીને એડ કર્યું છે। જો લીલું લસણ અવેલેબલ ના હોય તો તમે સૂકા લસણનો પણ ઉપયોગ કરી શકો છો। ત્યારબાદ 1 ટુકડા જેટલા આદુને આ રીતે ખમણીને એડ કર્યું છે। ત્યારબાદ 1 ટમેટાના ટુકડાને આ રીતે એડ કરવાના। ટમેટા બરાબર રીતે મેશ થઈ જાય ત્યાં સુધી સાતડી લેવાના। હવે આપણે વટાણાને ગાજરને બફાવવા માટે રાખેલા હતા, તે બરાબર રીતે બફાઈ ગયા છે। હવે આપણે તેને આ રીતે ચાળણીમાં કાઢી લઈશું। ત્યારબાદ તેને થોડીવાર માટે સાઈડ પર રાખી દઈશું। હવે આપણે પુલાવમાં મસાલા એડ કરી દઈએ। પુલાવમાં આપણે 2 ચમચી જેટલો લાલ મરચું પાવડર અને 2 ચમચી જેટલો પાઉંભાજી મસાલો એડ કરીશું। પાઉંભાજીનો મસાલો પુલાવમાં મેઇન ઇન્ગ્રેડિયન્ટ્સ છે। આ મસાલો એડ કરવાથી તમારો પુલાવ લારીનો પુલાવ ભૂલાવી દે તેવો એકદમ ટેસ્ટી બનશે। ત્યારબાદ આપણે ગાજર અને વટાણાને જે બાફ્યા છે તે એડ કરીશું। તમે જોઈ શકો છો, ગાજર અને વટાણાને તપેલીમાં બાફવાથી તેનો કલર ચેન્જ થતો નથી અને એકદમ સરસ રહે છે। હવે આપણે પુલાવ માટે જે ભાત રેડી કરીને રાખ્યા છે તે એડ કરીશું। હવે બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું। બધું બરાબર રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ ઉપરથી આપણે થોડું લીલું લસણ એડ કરવાનું। થોડા લીલા ધાણા એડ કરવાના।
તો તમે જોઈ શકો છો તૈયાર છે આપણો એકદમ લારી જેવો ટેસ્ટી પુલાવ। તો તમે આ રીતે પુલાવ જરૂરથી ટ્રાય કરશો અને જો રેસીપી સારી લાગે તો કોમેન્ટ્સ કરીને કહેજો અને તમારા ગ્રુપમાં શેર કરજો અને ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરશો। થેન્ક્સ ફોર વોચિંગ। મળીએ નેક્સ્ટ વિડીયોમાં।